अगर ये वीडियो आपको पसंद आए तो लाइक करें और शेयर करना मत भूलिए। सब्सक्राइब करें कर्तव्य टीवी चैनल को और बेल आइकॉन पर क्लिक करना मत भूलिए लेटेस्ट वीडियो सबसे पहले पाने के लिए। भर गामनी वच्चे तारा छोकरानू बावडू पकड़ायू, हवे बीजी बार जो प्रयत्न कर्यो तो तारा पतिनू बावडू न पकड़ाव तो मारू नाम कन्हैयो नहीं जा। क्या तो प्रभावती ढीली थई गई तमे जो एने एम थयुं के आ नटखट बधुं करशे, अने पछी तो परमात्माना दर्शन थया अने परमात्माए प्रभावतीने पण મૂળ કૃષ્ણના દર્શન કરાવ્યા છે। જે જે ગોપીઓના ઘરે માખણ ચોર્યું એના મનને પણ પરમાત્માએ ચોર્યા છે। માખણની સાથે માખણ તો એક પ્રતીક છે, પણ કૃષ્ણ જેના જેના ઘરે ગયા એના ચિત અને મનને ચોર્યા છે। અંતે પરમાત્મા મૃતિકા ભક્ષણ કરે છે। દાવું જોવે માં જશોદાને ખબર આપે અને ફરી પાછા માને વિશ્વરૂપના દર્શન થાય છે। અંતે પરમાત્મા દામોદર લીલા કરી વૃંદાવન તરફ પ્રયાણ કરે છે। વૃંદાવનની અંદર પ્રયાણ કરે છે, નાની નાની ગાવડીઓ લઈને જાય, છોટી છોટી ગૈયા, છોટે છોટે ગ્વાલ, છોટો છો મેરો મદન ગોપાલ। વૃંદાવનમાં જાય ત્યાં પરમાત્મા વત્સાસુરનો વધ કરે, બકાસુરનો વધ કરે છે। અંતે એક દિવસ બ્રહ્માજીને મોહ થાય છે, કારણ કે ગોવાળિયાઓ સાથે પરમાત્મા પ્રસાદ લઈ રહ્યા હતા, મધુમંગલની એઠી છાસ પીવે એટલે બ્રહ્માજીને એમ થયું કે ઈશ્વર આવો હોઈ શકે। બધા જ ગોવાળિયાઓને બ્રહ્મલોકમાં લઈ જાય, અહીંયા કૃષ્ણ અનેક લીલા કરી ફરી પાછા એ જ ગોવાળિયા એ જ ગાયોને પ્રગટ કરે છે। બ્રહ્માજીને મોહને પણ પરમાત્મા કૃષ્ણ દૂર કરી દાઉ ભૈયાના હાથે ધ્યાનકાસુરનો વધ થયો। એક દિવસ ગેડી દડો રમતા રમતા એ દડો એક ધરામાં પડે છે, અને ધરામાં પડે છે, કાલ્ય નાગનો પરમાત્મા ઉદ્ધાર કરે છે। નરસિંહ મહેતો સરસ ગાય કે જેવો દડો ધરામાં પડ્યો અને ધરામાં પડતાની સાથે કૃષ્ણ પણ ધરામાં પડે છે, અને પછી નરસિંહ મહેતા ગાય છે મોકલ્યો નથી, હું તો ઝૂકટું રમતા રમતા એની ખોજમાં આવ્યો છું। અને પછી નાગણ એમ કહે કે તારે જે મારો હાર જોતો હોય સોનાનો એ અર્પણ કરું, આખો ભાવ છે નરસિંહ મહેતા, પણ કૃષ્ણ માનવા તૈયાર નથી। અને અંતે નાગણ નાગને જગાડે છે, અને પછી બેઉ બડિયા બાથે બડિયા નરસિંહ મહેતા લખે છે સહસ્ત્ર ગગન ગાજે હાથીઓ હે જળ કમળ ચાંદી જાને બા। કાલીના નાગના ફેણ ઉપર પરમાત્મા નૃત્ય કરતા કરતા બહાર આવ્યા। ટૂંકમાં કાલીએ નાગને નાથી એને માર્યો નથી, રમણ દ્વીપમાં જવા માટે કહે તું આ ધરા છોડી અને રમણ દ્વીપમાં ચાલ્યા જા। અને જ્યારે કાલીએ નાગ એ ધરાને છોડે છે ત્યારથી માં યમુના એ સાક્ષાત અમૃત સમાન બન્યા છે, કારણ કે જ્યાં સુધી કાલીય નાગ હતો ત્યાં સુધી એમાં વિષ હતું, પણ કાલી નાગ એ યમુનાના ધરાને છોડે છે પછી એ ધરાની અંદર અમૃત પ્રગટ થયું છે। સુખદેવજી મહારાજ વર્ષા ઋતુનું વર્ણન કરી અને પછી પરીક્ષિતને હવે ગોવર્ધનની કથા સંભળાવે છે।
ગોના ઘણા અર્થ થાય છે. ગો એટલે ગાય, ગો એટલે ઇન્દ્રિયો, ગો એટલે પૃથ્વી. આ બધાના માલિક એટલે ભગવાન કૃષ્ણ છે. એક દિવસ નંદ બાબા આખો ગામ ભરીને બેઠા છે. દર વર્ષે ઇન્દ્રની પૂજા થાય છે નંદ બાબા અને ગોકુલ વાસીઓના હાથે. કનૈયો 7 વર્ષનો છે. ઇન્દ્રની પૂજા નક્કી થઈ એટલે કૃષ્ણએ નંદ બાબાને કીધું કે બાબા, તમે જેને દેવ માનો છો એ દેવ નથી, એનો પણ દેવ મારો ગોવર્ધન છે. બાબા, હું જ્યારે જ્યારે ગાયો ચરાવવા જઉં છું ત્યારે ગોવર્ધન સાક્ષાત દેવના રૂપમાં મને દર્શન આપે છે. બાબા, હું જ્યારે જ્યારે એ ગોવર્ધનમાં જાઉં છું ત્યારે મને પ્રસાદ આપે છે. બાબા, એ દેવ તો બહુ મોટા દેવ છે, ઇન્દ્રના પણ દેવ છે, આપણે એની પૂજા કરવી જોઈએ. નંદ બાબા વડીલોને વાત કરે છે, વડીલો વાતને સ્વીકારે છે અને પછી કૃષ્ણને પૂછે કે ગોવર્ધનની પૂજા કેવી રીતે થાય. કહે કે આપણે અન્નકૂટ ધરાવવાનો છે, પ્રસાદ ધરાવવાનો છે. કહે કે ક્યારે ધરાવવાનો? કહે કાર્તક સુદ એકમના દિવસે, બેસતા વર્ષના દિવસે. જો ઠાકોરજીને જ્યારે જ્યારે અન્નકૂટ ધરાવવામાં આવે ત્યારે સમજવાનું એ બેસતું વર્ષ હોય, પણ આજે નથી, છતાંય તમારી સમગ્ર કુંભાર સમાજે આજે મુંબઈમાં બેસતું વર્ષ ઉજવ્યું છે, નૂતન વર્ષ. કૃષ્ણએ કહ્યું કે બધાએ સામગ્રી બનાવી લઈ આવવાની, બધાએ ઠાકોરને ધરાવવાની. કહે કે તારો ગોવર્ધન કનૈયા જમશે કે હાથે જ જમશે? નિયમ પ્રમાણે સામગ્રી બધી બનાવવામાં આવી છે. ઘરે ઘરે ગોપીઓ સામગ્રી બનાવે છે. સુંદર છાબડીઓમાં પ્રસાદ લઈ લઈ અને ગોપીઓ ગોવર્ધનની તળેટીમાં આવે છે. સુંદર ગોવર્ધનની તળેટીમાં પ્રસાદ ધરાવ્યો છે. આ બાજુ દેવર્ષિ નારદ ઇન્દ્રને જઈને કહે કે ઇન્દ્ર, વર્ષોથી તારી પૂજા થતી હતી, આ વર્ષે ગોવર્ધનની પૂજા થઈ રહી છે. ઇન્દ્ર વરુણદેવને બોલાવે છે, વાયુદેવને બોલાવે છે કે જાઓ ગોકુલમાં, અને ગોકુલમાં જઈ અને સમગ્ર ગોકુલને એવી રીતે વર્ષો, એવી રીતે તમે હવાને ફૂંકો કે સમગ્ર ગોકુલનો નાશ થાય. આ બાજુ ભગવાન ગોવર્ધન સાક્ષાત વિરાટ રૂપમાં એ તળેટીની ઉપર પ્રગટ થાય. એકવાર જે જયકાર કરીએ, બોલીએ ગોવર્ધન હવે ગોવર્ધનની ટચ ઉપર સાક્ષાત ગોવર્ધન પ્રભુ પ્રગટ્યા. હવે તળેટીમાં પ્રસાદ છે, ત્યાંથી ભગવાન આમ લાંબો હાથ કરી અને ગોપીએ બનાવેલો પ્રસાદ આરોગે છે. બાળકો જોઈ રે, કનૈયા આ તારો ગોવર્ધન છે ઘા, પણ આ તો છાબડીઓ ને છાબડીઓ ઉપાડે છે, આપણી હાચું કઈ રાખતો તો નથી. એક છોકરો કે કૃષ્ણ, જો પેલી સૂતર ફેણીની સાબડી ઉપાડી. કનૈયો કે શાંતિ રાખો, મારો ગોવર્ધન જેટલું આરોગ્ય છે ને એનું 100 ગણું કરીને પાછું આપશે, એ ગોવર્ધન છે. મારો ઠાકોર જે પણ આરોગ્ય છે એ 100 ગણું કરીને પાછું આપશે. ભગવાન ગોવર્ધન સ્વયં પધારીએ મહારાજ, સમુવા પધારો ગિરિરાજ, સામગ્રી સામે ધરી છે. જમુવા પધારો ગિરિરાજ, સામગ્રી સામે ધરી છે. ભાવે તો લેજો વારંવાર, સામગ્રી સામે ધરી છે. આવે તો લેજો વારંવાર, મેવાને મિસરીના ભોગ ધર્યા છે. મેવાને મિસરીના ભોગ ધર્યા છે, લાડુ ને પેંડાના હાળ ધર્યા છે. લાડુ ને પ્રેમથી જમો ને મારા નાથ, સામગ્રી
ગોવર્ધન ધારી આમ પ્રસાદ લઈને મુખમાં મૂકે એટલે કનૈયો રાજી થાય. પણ ગોકુલવાસીઓને ખબર નથી કે આ જ કનૈયો એ ગોવર્ધન છે. એક એક વાનગી આરોગ્ય છે. આ બાજુ ઇન્દ્રએ છે વરુણ અને વાયુદેવને મોકલ્યા. અચિંતાનો પવન ફૂંકાય છે. અચિંતાના જ વરુણદેવ ગોકુલ ઉપર વર્ષી પડે છે. દોડા દોડી થઈ જાય. આંધીઓ આવવા લાગી છે અને બધા જ ગોકુલવાસીઓ દોડા દોડી કરે. વડીલો નંદ બાબાને કહે કે બાબા વરુણદેવ આપણી ઉપર કોપાયમાન થયા છે. ત્યાં તો કનૈયાએ ગોવર્ધન પર્વતને જ્યાં ટચલી આંગળી સ્પર્શ કરી ત્યાં તો ટચલી આંગળીએ પરમાત્માએ ગોવર્ધનને ધારણ કર્યું. એકવાર જય જયકાર કરીએ, બોલીએ ગોવર્ધન સાકી જય. ગોવર્ધન ભગવાન કી જય. ભગવાને ગોવર્ધનને ધારણ કર્યો. બધા જ ગોવાળિયાઓને એમ થયું કે કનૈયો થાકી જશે, લાકડીનો ટેકો આપે છે. માં જશોદા દોડતા દોડતા આવ્યા. કનૈયાને ટચલી આંગળી ઉપર આખો પહાડ છે. બધા ગોકુલવાસીઓ પર્વતની નીચે આવી ગયા. દાઉ ભૈયા શેષા અવતાર એને ગોવર્ધનને બરાબર બંધિત કરી દીધો છે કે બહારથી જલ કે અંદર પવન ના આવી શકે. માં જશોદા દોડતા દોડતા આવ્યા. કનૈયાને કે તારી ટચલી આંગળી ઉપર છે આટલો મોટો પર્વત? હા માં, તું આટલો બધો તાકાતવાર છે કે માં તે બહુ માખણ ખવડાવ્યું છે, આ એની તાકાત છે. ત્યાં પેલા છોકરાને એમ થયું કે નાના માં અમારા ટેકે છે. કનૈયાને પાછા બે ચાર ડાયા માણસો હોય ને, તમ તાર તું થોડી વાર આરામ કર. અને જ્યાં કનૈયાએ ટચલી આંગળી થોડી કામ કરી ત્યાં તો બધાની લાકડી ભાંગી ગઈ. ગયો ગયો કનૈયા, પકડ પકડ પકડ. પંદર દિવસ સુધી ઉત્સવ ચાલ્યો છે. પંદર દિવસ સુધી વરુણદેવ વર્ષ્યા છે અને વાયુદેવ પંદર દિવસ સુધી. પણ પંદર દિવસ કેમ જતા રહ્યા ખબર ન પડી. અંતે ઇન્દ્ર ભગવાન કૃષ્ણના ચરણોમાં આવી માફી માગે છે. ઇન્દ્ર પત્ની આવી અને પછી એ ગોવર્ધનનો અભિષેક કરે છે. સુરભિ, આજે પણ સુરભિ સ્થાન ત્યાં છે. ઇન્દ્ર પરમાત્માના શરણે આવે છે અને પછી તો આખું ગોકુલવાસીઓ અને સ્વયં કૃષ્ણ ગોવર્ધનને પ્રસાદ ધરાવે છે. આપણી કથામાં પણ ગોવર્ધન પ્રગટ્યા છે. ત્યારે આવો પ્રેમથી એકવાર જય જયકાર કરીએ અને ભગવાનને માનસિક રીતે આપણે પ્રસાદ આરોગ્ય એકવાર જય જયકાર કરીએ, બોલીએ ગિરિરાજ ધરણી જય. ગોવર્ધન બસ એક બાર આજા ગિરિરાજ કી શરણ મે, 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 ગિરિરાજ કી શરણ મે, ગિરિરાજ કી શરણ મે, ગિરિરાજ કી શરણ મે, બસ એક વાર રાજા ગિરિરાજ કી શરણ મે, હર શુભ કરતે અર્પણ ગિરિરાજ કી શરણ મે, સર્વસ્વ કરતે અર્પણ ગિરિરાજ કી શરણ મે, સર્વસ્વ કરતે અર્પણ ગિરિરાજ કી શરણ મે, કર દે અર્પણ ગિરિરાજ કી શરણ મે, જીવન કી ડોર સોંપ દે ઉનકે હી હાથ મે, જીવન કી ડોર સોંપ દે ઉનકે હી હાથ મે, ફિર ભાઈ ન કોઈ હોગા, ફિર ભાઈ ન કોઈ હોગા ગિરિરાજ કી શરણ મે, બસ એક બાર રાજા ગિરિરાજ કી શરણ મે, બસ એક બાર ભગવાન શ્રી કૃષ્ણ એ ટચલી આંગળી ઉપર ગોવર્ધન ને ધારણ
આમ કર્યો એ સમયે ગોપીઓ ગ્વાળિયાઓ માં જશોદા સહિત બધાને એ તત્વ ઉપર પ્રેમ ઉભરાયો છે. કારણ કે આજ સુધી શંકા હતી કે આ ઈશ્વર છે કે નંદ બાબાનો દીકરો છે, આ જશોદાનો દીકરો છે કે આ પરબ્રહ્મ છે, શંકાઓ હતી. પણ જ્યારે ગોવર્ધનને ટચલી આંગળી ઉપર ધારણ કર્યો ત્યારે ગોકુલના વડીલો નંદ બાબાના ચરણ પકડીને કહે કે બાબા, ઘણા સમયથી શંકા હતી કે આ નંદનો દીકરો એ કોઈ સામાન્ય પુરુષ છે કે સાક્ષાત પૂર્ણો પુરુષોત્તમ છે. હવે બધાને ખબર પડી ગઈ કે કૃષ્ણ કોઈ સામાન્ય તત્વ નથી, કૃષ્ણ સ્વયં પ્રેમ પુરુષોત્તમ પ્રેમા અવતાર છે. ભગવાન શ્રી કૃષ્ણ ગોવર્ધનને ટચલી આંગળી ઉપર ધારણ કરે છે. ગઈકાલની કથામાં આપણે ગોવર્ધનનું દર્શન કરેલું. મેં ગઈકાલે ગોવર્ધનના ચાર અર્થ આપની પાસે મૂકેલા. ગો એટલે પૃથ્વી, જે પૃથ્વીનું સંવર્ધન કરે છે, પૃથ્વીનું વર્ધન કરે છે એવું તત્વ એટલે કૃષ્ણ. જે પૃથ્વીને ટચલી આંગળી ઉપર ધારણ કરે છે એવું તત્વ એટલે કૃષ્ણ, એટલે ગોવર્ધન. ગોનો એક બીજો અર્થ મેં કરેલો, ગો એટલે ગાય. ગાયનું જે સંવર્ધન કરે છે, ગાયનું જે રક્ષણ કરે છે, ગાયનું જે વર્ધન કરે છે, ગાયની જે સેવા કરે છે એનું નામ છે ગોવર્ધન. ભગવાન કરાવે તો ગાયોની સેવા કરવી, કરાવે તો બને તો રાખવી પણ દેહમાં. ગાયની સેવામાં સાક્ષાત ગોવર્ધનના દર્શન થાય છે. ગોનો એક બીજો પણ અર્થ છે, ગો એટલે ઇન્દ્રિયો. જે ઇન્દ્રિયનું સંવર્ધન કરે છે, ઇન્દ્રિયો એટલે આપણી બુદ્ધિ, ઇન્દ્રિયો એટલે આપણી ચિત્તવૃત્તિઓ. મને મારી તમારી ચિત્તવૃત્તિઓ સ્થિર નથી થતી. ઘણા લોકો પૂજા કરે છે પણ તન ત્યાં હોય, મન તો ક્યાંય હોય. માળા ફેરવે છે ઘણા લોકો પણ માળા જ ફેર્યા કરે, મન હોય એ ચિત્ત વૃત્તિઓ ને વિકારમાંથી મુક્ત કરવી. માણસને આજે વિકાર બહુ મારી નાખે છે. આંખ જોવે ને પછી ત્યાંથી વિકાર શરૂ થાય. આંખ પાપનું મુખ્ય દ્વાર છે. હવે આંખ જોવે અને પછી આંખ તમે જો તો ચિત્ત વિચારે અને પછી આખી બધી ક્રિયા થાય. પણ જે સેવાભાવી હોય છે, જે કૃષ્ણને સમર્પિત હોય છે, જે રસરાજને સમર્પિત હોય છે, એની ચિત્ત બુદ્ધિમાં ક્યારેય વિકાર આવતો નથી. એટલે ગોવર્ધનનો એક અર્થ થાય ઇન્દ્રિયો ઉપર સતત પરમાત્મા રમણ કરે અથવા તો ઇન્દ્રિયોનો ધારણ કરે છે. આજે માણસ ભોગ ધરાવે છે, પૈસા ધરાવે છે, સંપત્તિ ધરાવે છે, પણ ક્યારેક ક્યારેક મારી પ્રાર્થના છે કે ઠાકુર પાસે જાઉં ને તો સૌથી પહેલા કહેજો કે હે ઠાકુર, મારી ઇન્દ્રિયો હું તને અર્પણ કરું છું. દાદા ભીષ્મ કુરુક્ષેત્રની ભૂમિમાં પડ્યા છે. દ્વારકાનો નાથ દાદા ભીષ્મને દર્શન આપવા માટે આવે અને પછી દાદા ધામમાં જતા જતા એમ કહે, કૃષ્ણ
મારી એક કન્યા કુંવારી છે, એ હું તમને અર્પણ કરવા માંગુ છું. અને એવા સમયે ભગવાન કૃષ્ણ કહે કે દાદા, આપ તો બાલ બ્રહ્મચારી છો અને આપને કઈ કન્યા કુંવારી છે? કહે કે મતિ રૂપી, બુદ્ધિ રૂપી, આ ઇન્દ્રિયો રૂપી આ મારી કન્યા હું તમને અર્પણ કરું છું. ઠાકુરને અર્પણ કરવા જેવું હોય તો ચિત્ત બુદ્ધિ છે, બહુ બુદ્ધિ બગડી છે આપણી. ડોંગરે બાપા તો એમ કહેતા કે બુદ્ધિ તો વાંદરી જેવી છે, ક્યાંય જપે સુઈ જાય, શરીર સુઈ જાય, મન સુઈ જાય, આત્મા સુઈ જાય, પણ તો એ બુદ્ધિ તો સતત સ્વપ્નમાં પણ દોડા દોડી કરે, સતત રમણ કરે. પણ ગોવર્ધન ભગવાન એ બુદ્ધિઓનું પણ રક્ષણ કરે છે. ગઈકાલે આપણી કથામાં દિવ્ય અને ભવ્ય ગોવર્ધનનો ઉત્સવ ઉજવાયો છે. તમે બધાએ પવિત્ર મને, પવિત્ર ચિત્તે ઘાટકોપર અને ભિવંડી બધાએ ભેગા થઈ અને ઠાકોરજીની સામગ્રી બનાવી, 108 બહેનોએ સામગ્રી બનાવી. કેવું તમે આમ બધું ગોઠવીને સરસ રાખો છો સાહેબ, કેવું સરસ સુંદર તમે ગોઠવ્યું છે. એકસો આઠ ટોપલીનો અન્નકૂટ તમે ઠાકુરને ધરાવ્યો સાહેબ. અને ઠાકુરજીએ કેવા અને કેવું સુંદર પેલી ગાવડી તમે ગોવર્ધન ઉપર સુંદર રીતે બિરાજમાન કરેલા, અને ગાવડીના આંચળમાંથી એવી દૂધની ધારા ગોવર્ધનને થતી હતી સાહેબ. તમારો ભાવ, તમારો પ્રેમ એ જ સાક્ષાત ગોવર્ધન છે. તમે વિચારો કે ક્યારેક કે આ મસ્તક ગોવર્ધન છે અને એમાં ચિત્તરૂપી કૃષ્ણ સતત આપણી ગોવર્ધનમાં પરિભ્રમણ કરે છે. ઠાકુર સતત પરિભ્રમણ કરે છે આપણા શરીરમાં. અને એટલા માટે જ કહીએ ને, આત્મા સો પરમાત્મા, આપણી અંદર જે આત્મા છે એ જ પરમાત્માના રૂપમાં છે. અને એટલા માટે જ ગઈકાલે મેં ગાયું હતું ને સરસ, મારા ઘટમાં બિરાજે ખરા, આપણે ગાતા નથી સરસ, પણ આપણે ગાઈએ ને ત્યારે એમ થાય ઘટમાં છે. પછી કોકનું કઈ કરી નાખવાનું હોય ત્યારે ઘટમાં નથી હોતા સર, ત્યારે ઘાટ ઉપર જતા રહે છે. કોક આપણને હેરાન કરે તો આપણે કહીએ કે તને મારા ઠાકુર જોતા હશે, પણ આપણે કોકને હેરાન કરીએ ત્યારે ઠાકુર યાદ આવતું નથી, કારણ કે આપણી અંદર વિકાર હોય છે, ત્યારે વાસના હોય, વાસનાઓ આપણી અંદર હોય છે, આપણી અંદર સ્વાર્થ વૃત્તિઓ હોય છે, એટલા માટે આપણને ત્યારે ખ્યાલ નથી રહેતો. પણ એક વસ્તુ નક્કી છે કે વૈષ્ણવના ચિત્તમાં, વૈષ્ણવના મન ઉપર સતત ગિરિરાજ પ્રભુ, મહાપ્રભુજી અને યમુનાજી રમણ કરે છે. અને એટલા માટે જ ગાયું છે સાહેબ, હે મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી યમુનાજી મહાપ્રભુજી, મારું મન
તુલસીનાવલ મારા પ્રાણ જીવન હે મારા ઘરમાં બિરાજતા શ્રીનાથજી યમુનાજી મહાપ્રભુજી હે મારા ઘરમાં બિરાજતા શ્રીનાથજી યમુનાજી ઘટમાં જ મહાપ્રભુજી મા યમુનાજી અને ચિત ઉપર સદાને માટે રસરાજ રમણ કરે છે. મારા તમારા ચિત ઉપર હરિ છે, મારા તમારા ચિત ઉપર રસરાજ રમણ કરે છે એ જાણવું હોય તો સ્પષ્ટ વાત છે કે આપણે બીજાને પ્રેમ કરતા થઈ જઈએ. આપણે તો શું કરીએ છીએ, પ્રેમની અપેક્ષાઓ રાખીએ છીએ, કોઈને આપવામાં ક્યાં અમજીએ છીએ. બધા પાસે એક જ અપેક્ષા હોય, તમે મને પ્રેમ કરો બસ. અને પ્રેમને તો સાવ કચરો કરી નાખ્યો અત્યારે લોકોએ, સાવ વીખી નાખ્યો સાહેબ. પ્રેમ પૂછો, એક દીકરીને પૂછો કે બાપ પ્રત્યેનો પ્રેમ, એને પ્રેમ કહેવાય. એક ગુરુને પૂછો પોતાના શિષ્ય પ્રત્યેનો પ્રેમ, અને શિષ્યને પૂછો ગુરુ પ્રત્યેનો પ્રેમ. गुसाईजी पूछो क्या है. अगर ये वीडियो आपको पसंद आए तो लाइक करें और शेयर करना मत भूलिए. सब्सक्राइब करें कर्तव्य टीवी चैनल को और बेल आइकॉन पर क्लिक करना मत भूलिए लेटेस्ट वीडियो सबसे पहले पाने के लिए.